નમસ્કાર મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે નયા અને ફેન્ટાસ્ટિક વિડીયોમાં. આઈ હોપ તમે બધા મજામાં હશો. અને આ વિડીયો તમારા માટે છે કે જે કાલનો આપણે પરીક્ષા પેપર થવાનો છે સામાન્ય વિજ્ઞાનનો, 15 માર્ચનો જે પેપર છે આપણે એ અમને મળી ગયો છે અને આખો વિડીયો તમને પ્રોવાઈડ કરી છે. આખો પેપર તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયો અહીં સુધી જોજો, ક્યાં પણ વિડીયોને સ્કીપ ના કરતા. અને પેપરના જે આન્સર્સ કી છે એ બધા તમને વિડીયોના એન્ડમાં મળી જશે. તો ફટાફટ આપણે પહેલાં પ્રશ્ન વાંચી લઈએ, કયા કયા પ્રશ્ન કાલે આપણે પેપરમાં આવવાના છે એ બધા આપણે પહેલાં ડિસ્કસ કરી લઈએ, પછી જે જવાબો છે એ આપણે ડિસ્કસ કરશું. કેમ કે વધારે આપણી જોડે ટાઈમ નથી, અત્યારે આપણે ડિસ્કસ આન્સર્સ ડિસ્કસ કરવા બેસશું ને તો આખી રાત જતી રહેશે. એટલે પહેલાં તમને જવાબો બતાવી, પ્રશ્ન બતાવી દો અને એન્ડમાં તમને બધા જવાબો મળી જશે. ઓકે, સૌથી પહેલાં વિભાગ એ, દ્વારકાધીશ મંદિર, ચડતર કામ, જરીકામ, લાલ કિલ્લો, અડીકડીની વાવ. ઓકે, તો આ બધું ક્યાં આવેલું છે? આ બધા જોડકા આપેલા છે અમને. હવે આપણે ખરું અને ખોટાની વાત કરી લઈએ. કાળી જમીનના જમીનમાં જ્યારે ભેજ સુકાય ત્યારે તેમાં ફોટો કે તળીડા પડી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 7, વિજયનગરનો મહાન સમ્રાટ કૃષ્ણદેવ રાય હિન્દી અને સંસ્કૃત લેખક હતા. જે ઉદ્યોગામ કાચા માલ તરીકે ખનિજ વપરાય છે તે જ તેને ખનિજ આધારિત ઉદ્યોગ કહે છે. પ્રશ્ન નંબર 9, ભારતમાં બેરોજગારીની સમસ્યા વધુ ઘેરી બનાવવા પાછળ મુખ્ય જવાબદાર કરનામાં વસ્તી વધારો નથી, ખરું કે ખોટું? પ્રશ્ન નંબર 10, મહિલાઓના માત્ર એક જ કોલથી મદદ મળી રહે તે માટે 108 અભયમાં મહિલા હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, ખરું કે ખોટું? હવે આપણે અહીંયા આવી છીએ પ્રશ્નના જવાબ. સંસ્કૃત ભાષાના મહાન વ્યાકરણ શ્રુતિ શાસ્ત્રી કોણ હતા? જમીનનું ધોવાણ એટલે શું? ભારતમાં રણ પ્રકારની જમીન કયા વિસ્તારોમાં જોવા મળે છે? ચાહે વિસ્તરણ પ્રણાલી ભારતમાં કઈ સલાહથી અમલમાં આવી હતી? ખાલી જગ્યા હવે અહીંયા આપવાનું છે. ખાલી જગ્યા ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિધાનોની ભાષા કહે છે સંસ્કૃતને. નાલંદામાંથી મળી આવેલ ભગવાન બુદ્ધની મૂર્તિ ખાલી જગ્યા ફૂટ ઊંચી છે. શાકાહારી લોકો માટે ખાલી જગ્યા એ પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત છે. નોબલ પરિતોષક વિજેતા ભારતીય મૂળના અર્થશાસ્ત્રી ખાલી જગ્યાએ માનવ વિકાસ અંકની વિભાવના કરી. ખાલી જગ્યા આંદોલન ભારતમાં સૌ પ્રથમ ઈસ્ટ 1967માં પશ્ચિમ બંગાળમાં શરૂ કર્યું. હવે અહીંયા આપણે આવી જઈએ વિકલ્પોમાં. વિકલ્પો આપેલા છે અહીંયા. ફર્સ્ટ છે તરણેતર મેળો, ભણી યોજાનો મેળો, નળકનો મેળો, માધવપુરનો મેળો, વૈઠવનો મેળો, મીરા દાતરનો મેળો, ડાંગ દરબારનો મેળો, ગોળ ગધેડાનો મેળો, કાર્તિક પૂર્ણિમાનો મેળો, ભોગ્યુરીઓનો મેળો. પછી આવી જઈએ ફર્સ્ટ, હવે તમને અહીંયા જવાબો આપવાના છે. નીચે આપેલું શિલ્પીનું ચિત્ર કઈ ગુફામાં આવેલું છે? કપાસ, શેરડી, સણ, તંબાકુ અને રબર કયું પ્રકારનું પાક છે? નીચે આપેલ ભારતના નકશામાં ઉદ્યોગના મુખ્ય કેન્દ્ર દર્શાવે છે તે કયા ઉદ્યોગ છે તે જણાવો. કેટલાક ગણ્યા લોકો દ્વારા સંગઠિત, આયોજિત અને જાણી જોઈએ કરવામાં આવતું અનૈતિક અને હિંસાત્મક કૃત્ય એટલે શું? હવે આવી જઈએ વિભાગ બીમાં. આપણા સંસ્કૃત વર્ષામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? નીચે આપેલા ઐતિહાસિક સ્થળો વિશે માહિતી આપો. અમદાવાદ અને જૂનાગઢ. વલ્લભી વિદ્યાપીઠ વિશે માહિતી આપો. વેદો કેટલા છે, કયા કયા?
જમીન આ પ્રશ્ન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વેદો કયા કયા છે અને વેદો એટલે શું? જમીનના પ્રકારો કેટલા છે, કયા કયા? ભારતમાંથી લુપ્ત થઈ રહેલ વન્યજીવો વિશે માહિતી આપો. નીચે આપેલ પરિસ્થિતિજન્ય પ્રશ્નો જવાબ વિચારીને લખો. આ તમે પહેલાં વાંચી લો, પછી અહીંયા જે આપેલા છે એને જવાબ આપવાના છે. કૃષિ આધારિત ઉદ્યોગો અને ખનિજ આધારિત ઉદ્યોગોના નામ આપો. સિમેન્ટ ઉદ્યોગ વિશે ટૂંકમાં માહિતી આપો. વહીવટી દ્રશ્ય જંગલોના પ્રકાર જણાવો. ગરીબી રેખા હેઠળ જીવાત લોકોના લક્ષણ જણાવો. એમપીઓ એફપીઓ ઈસીઓ અને આઈએસઆઈ માર્કો વિશે જણાવો. વિભાગ સી ગુજરાતના ગરબા ગરબી અને રાસ વિશે માહિતી આપો. નીચે આપે શ્રોતા વાંચો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. આ જે શ્રોતો આપ્યો છે એ પહેલાં વાંચી લઉં પછી જવાબો આપવાના છે. અહીં ભારતના સંસ્કૃત વર્ષાના કયા સ્થળ વિશે માહિતી આપવામાં આવી? આ ગુફાઓ વિહારની સંખ્યા કેટલી છે? પછી નેક્સ્ટ પ્રશ્ન, તાજમહેલ ટૂંક નોટ લખો. બહુ હેતુ યોજના એટલે શું તેનું મહત્વ જણાવો. આજે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે બંને. બેરોજગારના મુખ્ય પ્રકારો જણાવી કયા કોઈ પણ ત્રણ વિશે ટૂંકમાં માહિતી આપો. ગરીબી ઉદ્ભવના કારણો સમજાવો. ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકેલ છે તે જણાવો. ભારતમાં સ્વસ્થ સુધારણા માટે થયેલી કામગીરી જણાવો. નીચેના વન્યજીવોનો પરિચય આપો. લાલ પાંડા જળચર ગાય ડોલ્ફિન એક સિંગ ભારતીય ગેંડો. વિભાગ ડી વાસ્તુશાસ્ત્ર વિસ્તાર જવાબ આપો. વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સામાં પ્રાચીન ભારતનું મહત્વ જણાવો. ભારતમાં કૃષિ ક્ષેત્રો થયેલા સંસ્થાગત સુધારો જણાવો. ઘઉંના પાકને અનુકૂળ સંજોગો વર્ણવી ઉત્પાદન કરતા સંજય જણાવો. ભાવ વૃદ્ધિના કારણો વિશે વિસ્તારપૂર્વક માહિતી આપો. પછી તફાવત આપો આતંકવાદ અને બાળખોરી. ઓકે, અને આ લાસ્ટ પ્રશ્ન છે, ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગત આપેલ નકશામાં યોગ્ય આપો. કંપનીની જમીન, ગેરરાષ્ટ્રીય ઉદ્યાન, ચા ઉત્પન્ન કરતા દેશ, સુતરાઉ કપડાં વિધાન. આ બંને જે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એને એક રણની જમીન એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારે આપણે શું કહેવાય મેપમાં રહેવાની છે. કંપનીની જમીન કયા રાજ્યમાં આવેલી છે? ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? ચા ઉત્પન્ન કરતા મુખ્ય રાજ્ય જણાવો. સુતરાઉ કાપડ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રનું નામ જણાવો. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન પેપર હતું કાલના સામાજિક વિજ્ઞાનના પ્રશ્ન પેપર. આવતીકાલે જે પ્રશ્ન પેપર થવાનું છે, આપણે 15 માર્ચનું જે પેપર છે સામાન્ય વિજ્ઞાન કક્ષા ધોરણ 10માં બોર્ડ એક્ઝામનું આખું રિયલ પેપર હોય છે, જે પેપર આ પ્રોવાઈડ કરી રહ્યા છે. હવે આપણે વાત કરી લઈએ પ્રશ્ન પેપરની PDF અને આન્સર્સ કે તમે કેવી રીતે ડાઉનલોડ કરશો. મિત્રો, નોર્મલી તમારે અહીંયા ગૂગલ ઉપર આવી જવાનું છે, ત્યાં સર્ચ કરવાનું છે STUDYVILLAGE. સ્ટડી વિલેજ સર્ચ કરવાનું છે અને આ સ્ટડી વિલેજની જે હોમ પેજ સાઇટ છે અહીંયા ઓપન થઈ જશે. આને ક્લિક કરીને જે તમારે ગુજરાતનું જે પેપર છે એ તમે આન્સર્સ અને PDF બંને અહીંયાથી ડાઉનલોડ કરી લેજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા, અને કેમ કે આવવાવાળા દરેક વિડીયો તમને આ ચેનલ ઉપર મળી જશે. અને મિત્રો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. કાલે આવીને તમારી આન્સર્સ કી અને પેપર મેચ કરીને જોઈ લેજો કે આજ પેપર હતું કે નહોતું. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી મિત્રો ધન્યવાદ, ઓલ ધ બેસ્ટ ફોર યોર ટુમોરો એક્ઝામ.